सो हाय फ्रेंड्स, हूँ संजय। તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ એજ્યુકેશન ગુજરાતી યુટ્યુબ ચેનલ। તો આ યુટ્યુબ ચેનલમાં તમામ ભાઈઓ તથા બહેનો હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારા લોકો માટે જે મેડિકલ અને પેરામેડિકલ બંને મારા સબસ્ક્રાઈબર છે, તો એ લોકો માટે તમારે સ્કોલરશિપનું ફોર્મ કઈ રીતે ભરવું જોઈએ તો તેની સંપૂર્ણ માહિતી આપીશ કે મેડિકલના સ્ટુડન્ટ હશે તેને કઈ રીતે ભરવું, અથવા DMLTના સ્ટુડન્ટ હશે એની માટે પણ હું બતાવીશ। અને GNM, ANA, ફિઝિયોથેરાપી, BDS, MBBS, BHMS, મેડિકલ, પેરામેડિકલ તમામ કોર્સનું તમારે સ્કોલરશિપનું ફોર્મ કઈ રીતે ભરવું જોઈએ અને કઈ કાસ્ટને કઈ કેટેગરી સિલેક્ટ કરવી જોઈએ તેની સંપૂર્ણ માહિતી હું તમને લોકોને સ્ટેપ બાય સ્ટેપ આપીશ। તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ। અને જો મિત્રો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી રાખજો, કારણ કે આવા ને આવા સ્કોલરશિપને લગતા વિડીયો હું બનાવતો રહું છું। અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં। तो सर्वप्रथम तमे गूगल में सर्च करशो डिजिटल गुजरात सर्च करशो। तमारी समक्ष जे पहली वेबसाइट आवशे एना पर तमे ओके आपशो। एना पर ओके आपशो, जे पॉपअप आवशे एने बंद करी लेशो। हवे अहींया तमारी समक्ष बे ऑप्शन जोवा मळशे के रजिस्टर अने लॉगिन। तो अहींया लॉगिन पर तमे ओके आपशो। हवे अहींया स्क्रॉल डाउन करीने तमे नीचे आवशो तो अहींया तमने लॉगिन ऑप्शन जोवा मळशे। तो अहींया तमे मोबाइल नंबर अथवा ईमेल आईडी ની મદદથી યુઝર નેમ અને પાસવર્ડ નાખીને તમે લોગિન કરી શકો છો। હવે જે લોકો મારા જૂના વ્યુઅર છે એ લોકોને તો ખબર જ હશે કે લોગિન કઈ રીતે કરવું, પરંતુ નવા કોઈ જોતા હોય તો એ લોકો માટે હું તમને બતાવું કે તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું। તો રજિસ્ટ્રેશન કરવા માટે તમે અહીંયા ફરીથી ઉપર આવશો અને અહીંયા જોશો કે ન્યૂ રજિસ્ટ્રેશન, એના પર તમે ક્લિક કરશો। एना पर क्लिक करशो त्यार पछी तमे अहींया तमारो जे मोबाइल नंबर है वेलिड, ए वेलिड मोबाइल नंबर तमे आमां फिल करशो। मित्रों, एक वस्तु याद राखजो कि एकवार तमारो मोबाइल नंबर एंटर थई जशे पछी ए बीजे स्कॉलरशिपना फॉर्ममां तमारे यूज थशे नहीं, एटले तमारो परमनेंट मोबाइल नंबर होय ए ज तमारे आमां फिल करवो। त्यार पछी तमारी जे वेलिड ईमेल आईडी होय ईमेल आईडी तमे फिल करशो। त्यार पछी तमारे जे पासवर्ड बनावવો હોય पासवर्ड तमे क्रिएट करशो। पासवर्ड तमे स्ट्रोंग बनावशो। अहींया पासवर्ड नाखशो, त्यार पछी फरीथी कन्फर्म पासवर्ड नाखशो। त्यार पछी अहींया नीचे जे तमने कैप्चा देखाय छे, अहींया जे तमने कैप्चा देखाय छे ए अहींया कैप्चा तमे फिल करी देशो અને ત્યાર પછી તમે સેવ પર ओके आपशो। એટલે તમારા મોબાઈલમાં 4 આંકડાનો એક ઓટીપી આવશે। એ 4 ડિજિટનો ઓટીપી તમે નાખી દેશો એટલે તમારું રજિસ્ટ્રેશન છે તે સક્સેસફુલી થઈ જશે। રજિસ્ટ્રેશન તમારું સક્સેસફુલી થઈ જાય ત્યાર પછી તમે ફરીથી લોગિનનું પેજ છે એમાં આવી જશો। લોગિનના પેજમાં તમે આવીને અહીંયા લોગિન યુઝિંગ છે ત્યાં તમે ઓકે આપશો અને ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર બંનેના ગમે એમાંથી એક ઓપ્શનમાંથી તમે લોગિન કરી શકશો। તો હું મોબાઈલ નંબરનો યુઝ કરીને ત્યાર પછી લોગિન કરીશ। તો હવે હું અહીંયા મારી જે ડિટેલ છે એ ફિલ કરીને તમને લોકોને લોગિન કરીને બતાવું। तो अहींया मित्रों में मारा मोबाइल नंबर, त्यार पछी पासवर्ड और जो कैप्चा है अहींया ए मैं ऊपर कैप्चा से फिल करी दीधा है। हवे हूँ अहींया लॉगिन ऑप्शन है एना पर ओके आपीश। लॉगिन पर ओके आपीश एटले मित्रों मारू जे डिजिटल गुजरातનું लॉगिन है थई जशे। ऊपर अहींया जो मारू नाम है ते आवी गयुं छे। तो हवे अहींया 3 डॉट है एना पर क्लिक करी अने अहींया स्कॉलरशिपનું जो मेनू है एना पर तमे ओके आपशो। स्कॉलरशिपना मेनू पर ओके आपशो એટલે નીચે તમે જેટલી પણ અરજી કરીએ છે તમામ તમને જોવા મળશે। મિત્રો, આમાં ખાસ કરીને કારણ વગરનો તમારે બીજું જે જરૂરી ના હોય એમાં તમારે એન્ટર થવું નહીં, જેથી કરીને તમારી એકવાર સ્કોલરશિપ ક્લોઝ થઈ જશે તો પછી તમે લોકો કોમેન્ટ્સ કરશો કે ક્લોઝ થઈ ગઈ છે તો હવે શું કરું। એટલે જે જરૂરી વસ્તુ હોય એ જ તમે આમાં ફિલ કરો, બાકી વધારાની વસ્તુ તમારે કાંઈ આમાં કરવી નહીં। હવે અહીંયા આવશો તો અહીંયા તમને કેટેગરી જોવા મળશે, SC કેટેગરી, ST કેટેગરી, SCBC, EBC, NT, DNT, हायर एज्युकेशन और सोशल डिफेंस। तो मित्रों मैं SC कैटेगरी माटे कई स्कॉलरशिपना फॉर्म भरवा, ST माटे SCBC, EBC और NT, DNT माटे एनी संपूर्ण प्लेलिस्टनी लिंक हूँ डिस्क्रिप्शन में आपू छूँ। एमां तमाम विडियो मित्रों अवेलेबल है। तो मित्रों अहींया हवे तमे तमाम कैटेगरीने जोई शको छो। कई कैटेगरी ने कई ऑप्शन सिलेक्ट करवू जोईए तो एना पर ऑलरेडी मित्रों में विडियो बनावेला छे। तो एनी नीचे लिंक है, तमे पहला जोई लेजो कि तमारे कई ऑप्शन है ते कई लोकोने सिलेक्ट करवू जोईए। तो अहींया कोईपण एक फॉर्म भरीने तमने लोकोने बतावुं, तमारा प्रोसेस बधामां सेम ज रहेशे। तो फॉर्म भरवा माटे तमे तमारी जे कास्ट होय एना पर ओके आपशो। हूँ SC નું फॉर्म भरीने तमने लोकोने बतावुं। तो शेड्यूल कास्ट SC एना पर ओके आपशो। त्यार पछी तमे नीचे आवशो तो अहींया छे सिलेक्ट फाइनल छे ईयर एना पर ओके आपशो। अहींया 21-22 तमने जोवा मळशे एना पर ओके आपशो। त्यार पछी नीचे चेन्ज फाइनल है ईयर से एना पर तमे ओके आपशो। त्यार पछी अहींया तमारे जे मैं विडियो बनावेल छे एमां जोई लेवानुं कि तमारे कई कैटेगरी सिलेक्ट करवानी छे। तो ये मुजब तमे तमारी कैटेगरी है सिलेक्ट करशो। कैटेगरी सिलेक्ट करशो त्यार पछी आ प्रकारनुं मेनू तमने जोवा मळशे। तो हवे तमे स्क्रॉल डाउन करी नीचे आवशो त्यार पछी मित्रों अहींया नीचे तमने ऑप्शन जोवा मळशे कन्टिन्यू टू सर्विस। तो एना पर तमे ओके आपशो। एना पर तमे ओके आपशो એટલે તમારો જે પેજ હશે રજિસ્ટ્રેશનના પેજમાં તમે આવી જશો। तो अहींया स्टेप बाय स्टेप तमने प्रोसेस है बतावतो जाऊँ छूँ। अहींया तमारे 5 स्टेप से पूरा करवाना है। रजिस्ट्रेशन डिटेल्स, बैंक डिटेल, एकेडमिक डिटेल, डाइजेबिलिटी डिटेल और एटेचमेंट एटले कि डॉक्यूमेंट। तो तमाम प्रोसेस करवानी है। हूँ लोग तमने स्टेप बाय स्टेप बताऊँ। सर्वप्रथम अहींया तमारो जे फर्स्ट नेम होय फर्स्ट नेम तमे फिल करशो। त्यार पछी तमारो मिडल नेम होय मिडल नेम फिल करशो। त्यार तमारी सरनेम जे अटक होय अटक तमे फिल करशो। ए कर्या पछी तमे नीचे आवशो।
નીચે આવશો તો અહીંયા તમારું જે નામ હોય આધાર કાર્ડ મુજબ, મિત્રો ફરીથી કહું છું, અહીંયા તમારે આધાર કાર્ડ મુજબ જ નામ ફિલ કરવું. ત્યાર પછી તમારી જે જન્મ તારીખ છે આધાર કાર્ડ મુજબ ફિલ કરવી. ત્યાર પછી તમે મેલ છો કે ફિમેલ છો એ તમારે સિલેક્ટ કરવું. ત્યાર પછી તમારો જે વેલિડ આધાર કાર્ડ નંબર છે એ તમારે ફિલ કરવાનો છે. આધાર કાર્ડ નંબર તમે ફિલ કરી દો. ત્યાર પછી તમે વેરીફાઈ આધાર છે એના પર ઓકે આપશો. એના પર તમે ઓકે આપશો એટલે તમારું જે આ પેજ છે એ રિફ્રેશ થશે. રિફ્રેશ થઈ અને નીચે તમને અહીંયા યસનું ઓપ્શન છે તે જોવા મળશે. જો નોનું ઓપ્શન જોવા મળે તો તમારે ઉપર નામ અને જન્મ તારીખ અને મેલ ફિમેલ તમે નાખ્યું એમાં તમારે ચેક કરી લેવું એ બરાબર હોય તો જ આમાં તમને યસ છે તે જોવા મળે. અને યસ આવશે નહીં તો તમે આગળ ફોર્મની કાર્યવાહી પણ કરી શકશો નહીં. એ કર્યા પછી મિત્રો અહીંયા તમે તમારું જે માતાનું નામ હોય એ નામ ફિલ કરશો. હવે ત્યાર પછી કેટેગરીમાં આવશો તો એસસી, એસટી, ઓબીસી, એનટી, તમે જે કાસ્ટમાં હોય એ કાસ્ટ તમારે સિલેક્ટ કરવાની છે. તમે જે કાસ્ટ સિલેક્ટ કરશો ત્યાર પછી અહીંયા ઉદાહરણ તરીકે તમે ઓબીસી સિલેક્ટ કરશો તો સબ કાસ્ટમાં તમારી ઓબીસીના હશે એ આવશે. અને અહીંયા તમે એનટી, ઈબીસી કે બીજી કોઈ પણ કાસ્ટ સિલેક્ટ કરશો તો તમને નીચે જે સબ કાસ્ટ હશે એ કાસ્ટ મુજબ જોવા મળશે. તો અહીંયા મેં એસસી સિલેક્ટ કર્યું છે તો એસસીનું નીચે સિલેક્ટ કરીશ તો અહીંયા જે કાસ્ટ સબ કાસ્ટ હશે એ સિલેક્ટ કરીશ. ત્યારબાદ રિલિજનની વાત કરું તો રિલિજન તમારો જે હોય એ તમે સિલેક્ટ કરશો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જે પણ હોય એ તમે સિલેક્ટ કરશો. ત્યાર પછી નીચે આવશો તો મેરિયલ સ્ટેટસ, તમારા મેરેજ થયેલા છે, વિધવા હોય, વિડો હોય, ડિવોર્સ થયેલા હોય તો એ આમાં ઓપ્શન જોવા મળે છે. તો આ જેનું ભર હોય એ અનમેરિડ છે તો અનમેરિડ પર ઓકે આપીશ. ત્યાર પછી નીચે તમારા જે પિતાનો વ્યવસાય હોય એ વ્યવસાય તમારે સિલેક્ટ કરવાનો છે. માછીમાર હોય, ફળ વેચનાર હોય, માળી હોય, સોની હોય, જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા એન્યુઅલ તમારી ફેમિલી ઇન્કમ, તમારી જે વાર્ષિક આવક છે એ તમારે આમાં ફિલ કરી દેવાની છે. ત્યાર પછી ઇન ઓર્ફન એટલે કે તમે અનાથ છો, અનાથ હોય તો યસ કરશો, બાકી નો રહેવા દેશો. ત્યાર પછી અહીંયા તમને તમારો જે મોબાઈલ નંબર છે જોવા મળશે, તમારું જે ઈમેલ આઈડી છે એ તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી અહીંયા ડે સ્કોલર અને હોસ્ટેલર, તમે હોસ્ટેલમાં રહેતા હોય તો તમે હોસ્ટેલર પર ઓકે આપશો. અને જો તમે હોસ્ટેલમાં ના રહેતા હોય તો તમે ડે સ્કોલર પર ઓકે આપશો. તમે હોસ્ટેલ પર ઓકે આપશો તો નીચેના ઓપ્શન છે તે ખુલી જશે. હોસ્ટેલ ટાઈપ, તેમાં તમે ગવર્મેન્ટ હોસ્ટેલમાં છો, પ્રાઇવેટ હોસ્ટેલમાં છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમે હેબિટેશન ટાઈમ એટલે તમે ગામમાં રહો છો કે સિટીમાં રહો છો, અર્બનમાં રહો છો. તમે ગામમાં રહેતા હોય તો રૂરલ કરશો અને તમે સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરશો એટલે શહેરી વિસ્તારમાં અર્બન આવશે. ત્યાર પછી અહીંયા તમને જે એડ્રેસ સ્ટેટ છે ગુજરાત જોવા મળશે. ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ, તો ડિસ્ટ્રિક્ટમાં જે તમારો ડિસ્ટ્રિક્ટ હશે એ ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તમે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો ત્યાર પછી તમારા ડિસ્ટ્રિક્ટ અનુસાર તાલુકા જોવા મળશે. તમારું જે તાલુકો હોય તમે સિલેક્ટ કરશો. ત્યાર પછી આમાં તમે રૂરલ હોય એટલે કે ગામમાંથી હોય કે સિટીમાંથી હોય ફરીથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી વિલેજ, તો વિલેજમાં તમારું જે પણ ગામ હોય તમારા તાલુકા અનુસાર એ તમારે તમારું ગામ હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી એડ્રેસ, તો આમાં તમારું સંપૂર્ણ એડ્રેસ હોય તમારા ડોક્યુમેન્ટ મુજબ એ તમે ફિલ કરશો. ત્યાર પછી નીચે તમારે જે પિનકોડ હોય એ પિનકોડ તમારે ફિલ કરી દેવાના છે. ત્યાર પછી ઉપરનું એડ્રેસ અને નીચેનું એડ્રેસ સેમ હોય તો તમે આના પર ટિક કરશો એટલે બંને કોપી થઈ જશે. એ થઈ ગયા પછી નીચે અહીંયા તમને સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન જોવા મળશે. એના પર તમે ઓકે આપશો. એના પર તમે ઓકે આપશો એટલે જે બેંકનું જે બીજું પેજ છે એ પેજમાં તમે આવી જશો. અહીંયા તમને જોવા મળશે ડેટ અપડેટ સક્સેસફુલી. ત્યાર પછી બેંકનું જે પેજ છે એમાં તમે આવી જશો. અહીંયા તમને તમારો આધાર કાર્ડ નંબર છે તે જોવા મળશે. ત્યાર પછી ચેક સ્ટેટસ ઓફ બેંક અને આધાર લિંકિંગ એના પર ઓકે આપશો. પેજ રિફ્રેશ થઈ અને નીચે તમને એક્ટિવનું ઓપ્શન છે તે જોવા મળશે. પરંતુ આ વર્ષે મિત્રો એક્ટિવનું ઓપ્શન કોઈને આવતું નથી એટલે એના માટે તમારી જે કોલેજ હોય ત્યાં તમારે પૂછી લેવાનું, એને એ લોકો કહે એ મુજબ તમારે કરવાનું. ત્યાર પછી નીચે આવશો તો અહીંયા તમારે આઈએફએસસી કોડ નાખવાનો છે. તમારો જે આઈએફએસસી કોડ હોય એ તમે આમાં નાખશો. આઈએફએસસી કોડ તમે નાખી દીધા પછી શો બેંક ડિટેલ્સ એના પર ઓકે આપશો. એના પર તમે ઓકે આપશો. નીચે તમારો અહીંયા બેંકનું નામ અને તમારી જે બ્રાન્ચ હશે એ ઓટોમેટિક જ આવી જશે. બ્રાન્ચનું નામ આવી ગયા પછી અહીંયા તમારે તમારો જે ખાતા નંબર છે એ નાખશો. ફરીથી રીએન્ટર તમારો ફરીથી ખાતા નંબર છે એ નાખશો એટલે કે 2 વાર કન્ફર્મ કરવાનો છે. એ કર્યા પછી તમે નીચે આવશો. નીચે આવ્યા પછી અહીંયા તમારું જે બેંક પ્રમાણે નામ હોય, જે તમારી બેંકની પાસબુક પ્રમાણે તમારું નામ હોય એના એ પ્રમાણે તમારું જે નામ હોય એ તમે નામ લખી દેશો. અહીંયા મિત્રો તમારું નામ લખવાનું છે બેંક પ્રમાણે. ત્યાર પછી અહીંયા મિત્રો જે આ ટિક માર્ક છે એના પર તમે ટિક કરશો. ત્યાર પછી નીચે આવશો અને સેવ નેક્સ્ટનો ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે આગળના પેજમાં જશો. જો મિત્રો પ્રીવિયસ પર કરશો એટલે તમે રજિસ્ટ્રેશનના પેજમાં જશો. તો અહીંયા સેવ નેક્સ્ટ છે એના પર હું ઓકે આપીશ. એના પર ઓકે આપશો એટલે ડેટા અપડેટ સક્સેસફુલનો મેસેજ તમને આવશે. હવે આપણે જે મેઇન ટોપિક છે એ આ પેજ પર ચર્ચા કરવાનો છે. સૌપ્રથમ અહીંયા તમે ઓકે આપશો તો રેગ્યુલર સીટ, તમે રેગ્યુલર સીટમાં છો, મેનેજમેન્ટ કોટામાં છો, સેલ્ફ ફાઇનાન્સમાં છો, ટ્યુશન ફી વ્યુઅરશીપમાં છો કે સ્પોટ એડમિશન કે વેકેન્ટ સીટમાં છો એ તમારે આમાંથી સિલેક્ટ કરવાનું હોય છે. તો તમે મેનેજમેન્ટ હોય તો આમાં સિલેક્ટ કરશો અને પ્રાઇવેટમાં હોય તો આમાં સિલેક્ટ કરશો. તો હું ગવર્મેન્ટ કોટામાં છું એટલે ઉપર છે એના પર ઓકે રહેવા દઈશ.
ત્યાર પછી તમે યુનિવર્સિટી એનરોલમેન્ટ નંબર એ તમારે કોલેજમાંથી આપ્યો હોય તો તમે નાખી શકો, બાકી ફરજિયાત નથી. હવે અહીંયા તમારે તમારો જે કોર્સ છે એની ડિટેલ ફિલ કરવાની છે. તો હું તમને લોકોને સ્ટેપ બાય સ્ટેપ બતાવું. તો જે લોકો ફાર્મસી માટે હોય એ આના પર ટિક કરશે એટલે નીચેના ઓપ્શન છે એ ખુલી જશે. સિલેક્ટ કરી અને તમે ફાર્મસીમાં જેમાં એડમિશન લીધું હોય, તમે બી ફાર્મમાં લીધું હોય તો આના પર ઓકે આપશો, ડી ફાર્મમાં લીધું હોય તો આના પર ઓકે આપશો, એમ ફાર્મમાં હોય તો તમે આના પર ઓકે આપશો. ઓકે કરવા માટે ફક્ત તમારે આના પર આજે છે એના પર ટિક કરશો એટલે ઓટોમેટિક ટિક થઈ જશે. હવે એવી રીતે તમે મેડિકલમાં હોય તો મેડિકલ પર ઓકે આપશો એટલે નીચેના ઓપ્શન ખુલી જશે. તો સિલેક્ટ પર ઓકે આપશો. BMSમાં હોય તો આમાં ઓકે આપશો, BDSમાં હોય તો આમાં ઓકે આપશો, BSMSમાં હોય તો આના પર ઓકે આપશો, BNYSમાં આમાં પર ઓકે આપશો. ત્યાર પછી તમે નીચે આવશો અને MBBSમાં હોય તો તમે આમાં પર ઓકે આપશો. તો આવી રીતે તમે મેડિકલના સિલેક્ટ કરી શકશો. હવે વાત કરીએ હું તમને પેરામેડિકલની, તો પેરામેડિકલ પર તમે ઓકે આપશો. નીચેના કોર્સ ખુલી જશે, એમાં સિલેક્ટ ઓકે આપશો. તો અહીંયા જો મિત્રો તમે DMLTમાં હોય તો તમે આના પર ઓકે આપશો, ACTમાં હોય તો તમે આના પર ઓકે આપશો. એવી રીતે તમે ANMમાં હોય તો આના પર ઓકે આપશો. ત્યારબાદ તમે નીચે આવશો તો તમને અહીંયા BOPTમાં હોય તો આના પર ઓકે આપશો, BSc ન્યુટ્રિશનમાં હોય તો તમે આના પર ઓકે આપશો, BSc મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીમાં હોય તો આના પર ઓકે આપશો અને BSc નર્સિંગમાં હોય તો તમે આના પર ઓકે આપશો. ત્યાર પછી હજુ એક આપણો પેરામેડિકલનો કોર્સ બાકી છે તો તમે નીચે આવશો. BPTમાં હોય ફિઝિયોથેરાપી તો આના પર ઓકે આપશો. ત્યાર પછી તમારે આમાં હોય BOPમાં તો આના પર ઓકે આપશો. તમારા તમામ કોર્સ છે તે તમને આમાં જોવા મળશે. સ્ક્રોલ ડાઉન કરી નીચે આવશો. હજી GNM છે બાકી છે તો તમે જેવા સ્ક્રોલ ડાઉન કરતાં નીચે આવશો એટલે તમામ કોર્સ તમને આમાં યોગાનો હશે તો એ પણ તમને જોવા મળશે. તમારા જે કોર્સ છે આપણે પેરામેડિકલના તમામ જોવા મળશે. તમારું GNM હોય તો તમે આના પર ઓકે આપશો. તો તમામ કોર્સની વાત કરીએ. હવે હું એક કોર્સની સિલેક્ટ કરીને તમને લોકોને બતાવું. ત્યાર પછી સિલેક્ટ યોર કોર્સ એના પર તમે ઓકે આપશો. તો અહીંયા ફર્સ્ટ યરમાં હશે, ફર્સ્ટ યર પછી સેકન્ડ કે થર્ડ યરમાં હશે એને રિન્યુ આવશે. ત્યાર પછી તમારે અહીંયા હવે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો છે. અહીંયા મિત્રો તમારે એ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો છે કે જ્યાં તમારી કોલેજ આવેલી છે. તમારું આમાં કંઈ માહિતી ફિલ કરવાની નથી. તો મારી કોલેજ છે ઉદાહરણ તરીકે રાજકોટ આવેલી છે તો હું રાજકોટ સિલેક્ટ કરીશ. તમારે અમદાવાદ, નડિયાદ, આણંદ, રાજકોટ, જામનગર જ્યાં આવેલું હોય તમે સિલેક્ટ કરશો. તમે સિલેક્ટ યોર પ્રેઝન્ટ ઇન્સ્ટિટ્યૂટ. તો તમે જે કોલેજ તમારી જિલ્લો સિલેક્ટ કરશો એટલે તમામ કોલેજ તમારી ખુલી જશે. તો તમારી જે કોલેજનું નામ હશે એમાં આવી જશે. તો ઉદાહરણ તરીકે અર્પિત, તો તમે અર્પિત પર ઓકે આપશો. તમારી જે કોલેજ હશે એ તમારે સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ યોર પ્રેઝન્ટ બ્રાન્ચ કોર્સ. તો આમાં તમારા કોર્સનું નામ હશે એ હશે તો આવશે, બાકી આ રીતે બ્લેન્ક આવશે તો તમે સિલેક્ટ પર ઓકે રહેવા દેશો. ત્યાર પછી તમારે પ્રેઝન્ટ ક્લાસ સ્ટાર્ટ ડેટ. તો તમારે જે કોર્સ છે ક્યારે સ્ટાર્ટ થયો એની તારીખ ફિલ કરવાની છે. તો એ તારીખ સ્ટાર્ટ તારીખ અને એન્ડ તારીખ એ તમારે ફિલ કરવાની છે. એ તમારી કોલેજમાં તમે વાત કરશો ત્યાંથી તમને એ તારીખ છે તે મળી જશે. એ તારીખ તમને આપે એટલે આમાં તમારે બંનેમાં ફિલ કરી દેવાની છે. ત્યાર પછી હવે અહીંયા તમારા તમામ જે પ્રીવિયસ કોર્સ એની ડિટેલ ફિલ કરવાની હોય છે. તો ઉદાહરણ તરીકે હું તમને બતાવું તો તમારે ધોરણ 10 ઉપર તમામ કોર્સને, ઉદાહરણ તરીકે તમે BSc નર્સિંગમાં લીધું હોય તમારે ધોરણ 10, 11 અને 12. કોઈ કોલેજમાં ફક્ત ધોરણ 10 અને 12ની જ માહિતી ફિલ કરવાની કહેતા હોય તો એ પ્રમાણે કરો તો પણ ચાલે. તમે ઉદાહરણ તરીકે તમે MAમાં લીધું હોય માસ્ટર કોર્સમાં તમારે ધોરણ 10, 11, 12, FY, SY, TY એ રીતે તમારે જેટલા પાછળના કોર્સ હોય હું તમને ઉદાહરણ આપે તમામ કોર્સની ડિટેલ તમારે સ્ટેપ બાય સ્ટેપ ફિલ કરવાની હોય. હું સ્ટાર્ટ કરું તમને ધોરણ 10થી સમજાવું તો સિલેક્ટ પર ઓકે આપશો. અહીંયા 10 પર ઓકે આપશો. તે પછી સિલેક્ટ યોર કોર્સ એના પર ઓકે આપશો. હવે અહીંયા ફરીથી ધોરણ 10 પર ઓકે આપશો. સિલેક્ટ અહીંયા બ્રાન્ચ કોર્સ એમાં તમે જનરલ લખશો. ત્યાર પછી તમારો ધોરણ 10નો સીટ નંબર તમે ફિલ કરશો. ત્યાર પછી પાસિંગ યર છે એના પર તમે ઓકે આપશો. તમારું જે વર્ષ હશે એ તમે સિલેક્ટ કરશો. તમારે ધોરણ 10માં કેટલા ટકા આવે એ તમે સિલેક્ટ કરશો. ત્યાર પછી તમે એડ છે એના પર ઓકે આપશો. એડ પર તમે ઓકે આપશો એટલે નીચે તમારી જે ડિટેલ હશે એ આવી રીતે એડ થઈ જશે. અહીંયા 10 જોવા મળશે, ધોરણ 10 તમને જોવા મળશે, જનરલ જોવા મળશે, સીટ નંબર જોવા મળશે, ક્યારે પાસ કર્યું એ જોવા મળશે, તમારા પર્સન્ટેજ જોવા મળશે. તમે એડિટ કરીને ફરીથી એમાં સુધારો પણ કરી શકો અને ડિલીટ કરો તો ડિલીટ પણ કરી શકો. એવી જ રીતે તમારે ધોરણ 10ની ડિટેલ ફિલ કર્યા પછી તમારે ધોરણ 11ની 12ની તમે MAમાં હોય તો FY, SY, TY એ તમામ ડિટેલ તમારે ફિલ કરવાની રહેશે. ત્યાર પછી તમે નીચે આવશો તો અહીંયા તમને જો તમારા કોર્સમાં બ્રેક હોય, આપણે ગેપ સર્ટિફિકેટ ઓલરેડી વિડીયો બનાવેલો છે, ના જોયો તો જોઈ લેજો. ગેપ હોય તો તમારે યસ પર ઓકે આપવાનું રહેશે અને ગેપ ના હોય તો તમે નો પર ઓકે રહેવા દેશો. તમે યસ પર ઓકે આપશો તો તમારે કેટલા વર્ષનો ગેપ છે એ બતાવવાનો રહેશે. અને સ્કોલરશિપના ફોર્મમાં એક કમ્પલસરી છે એટલે ગેપની માહિતી તમારે ફિલ કરવી. ત્યાર પછી તમારે હોય સ્કૂલની જે ફીસ તમારે જે કોલેજની હોય એની ડિટેલ તમારે ફિલ કરવાની. તો એડમિશન ફી આમાં ફિલ કરશો, ટ્યુશન ફી આમાં ફિલ કરશો, તમારે અધર ફી આમાં ફિલ કરશો અને તમારે એક્ઝામ ફી આમાં ફિલ કરશો. હવે એ તમારે કઈ રીતે ફિલ કરવાની છે એ તમે તમારા કોલેજમાંથી કહેશો એટલે એ લોકો તમને કહેશે અથવા તમે તમારી ફીની પોસ્ટ મુજબ ફિલ કરી શકો છો. ત્યાર પછી અહીંયા નીચે તમને સેવ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન છે એના પર ઓકે આપશો એટલે તમે આગળના પેજમાં જશો.
આગળના પેજમાં જશો, અહીંયા તમે ડેટા અપડેટ સક્સેસફુલ અને SMS આવશે, તમે ઓકે કરશો. હવે અહીંયા તમારે ડિસેબિલિટી ડિટેલ છે ફિલ કરવાની હોય છે, એટલે કે તમે દિવ્યાંગતા ધરાવો છો. જો તમે દિવ્યાંગતા ધરાવો તો યસ કરશો, બાકી નો રહેવા દેશો. તો બીજું આમાં કાંઈ નથી કરવાનું, દિવ્યાંગ વ્યક્તિ હોય એને જ ફિલ કરવાનું છે. તો સેવ એન્ડ નેક્સ્ટ પર તમે ઓકે આપશો એટલે હવે તમે આગળના પેજમાં જઈશો. હવે આ ડેટા અપડેટ સક્સેસફુલ અને SMS આવશે. હવે અહીંયા તમારે ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના છે. તો ક્યાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે? તો એ મિત્રો તમારે કાસ્ટ મુજબ તમને આવશે. તમે SC ST OBC NT DNT કાસ્ટ મુજબ તમને જોવા મળશે. કમ્પલસરી ડોક્યુમેન્ટની વાત કરું તો તમારો જાતિનો દાખલો, તમારો આવકનો દાખલો, ત્યાર પછી તમારી બેંકની પાસબુક, ત્યાર પછી તમારે ધોરણ 10ની માર્કશીટ, 12ની માર્કશીટ જો હોય તો, ત્યાર પછી તમારે LC, ત્યાર પછી તમે ગ્રેજ્યુએટ MAમાં ભરતા હોય તો ગ્રેજ્યુએટની માર્કશીટ, ફીની રિસિપ્ટ તમારે આવશે મિત્રો. હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલનું સર્ટિફિકેટ, ગેપ હોય તો બેંકનું ગેપ હોય તો બ્રેકનું એફિડેવિટ, દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ, ત્યાર પછી તમારા જો ફાધરનું ડેથ થયું હોય તો તમારા ફાધરનું મરણનું પ્રમાણપત્ર, મેરેજ થયેલા હોય તો મેરેજનું સર્ટિફિકેટ, અધર કોઈ માર્કશીટ હોય તો અપલોડ કરી શકો. આઈડેન્ટિટી કાર્ડ, તમારા સ્કૂલનું આઈડેન્ટિટી કાર્ડ અથવા આધાર કાર્ડ, એવી રીતે તમારે અપલોડ કરવાનું છે. નીચે તમારો અહીંયા તમારો જે ફોટો છે એ ફોટો તમારે અપલોડ કરી દેવાનો છે. તો તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે અને ડોક્યુમેન્ટ તમારી કાસ્ટ મુજબ તમને જે જોવા મળશે એ અપલોડ કરવાના છે. અને રેડ માર્કવાળા છે એ કમ્પલસરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ત્યાર પછી તમે નીચે આવશો તો અહીંયા તમને સેવ એઝ ડ્રાફ્ટનું ઓપ્શન છે તે જોવા મળશે. સેવ એઝ ડ્રાફ્ટના ઓપ્શન પર તમે ઓકે આપશો, તમામ ડેટા તમારો સેવ થઈ જશે. ત્યાર પછી તમે પ્રિન્ટ પર ઓકે આપશો એટલે એ પ્રિન્ટ નીકળી જશે. મોબાઈલમાં હશે તો પણ અને PCમાં હશે તો પણ એ પ્રિન્ટ નીકળે પછી પ્રિન્ટ તમારી કોલેજમાં જાય અને તમારે બતાવવાની. ત્યાં એ ડ્રાફ્ટ તમારો બરાબર જોશે, એમાં કાંઈ ભૂલ હશે તો એ ફોર્મ ફરીથી તમને આપશે. એ ફોર્મ ફરીથી તમને આપશે. ફરીથી તમારે લોગિન કરવાનું છે, તમારો તમામ ડેટા સેવ રહેશે. લોગિન કરી અને પછી તમારે અહીંયા આવીને તમારે જે કાંઈ પણ સુધારો તમને કોલેજમાંથી કીધો એ સુધારો તમે કરી નાખશો ફોર્મમાં. ત્યાર પછી અહીંયા લાસ્ટ પેજમાં આવીને વેરીફાઈ મોબાઈલ નંબર પર તમે ઓકે આપશો. તમારા મોબાઈલમાં એક OTP આવશે, OTP તમે નાખશો એટલે આ કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ બટન છે ગ્રીન થઈ જશે. જેમ ઉપર છે એ ગ્રીન થઈ જાય પછી એના પર તમે ઓકે આપશો એટલે પછી તમે ફોર્મમાં કાંઈ પણ પ્રકારનો સુધારો કરી શકશો નહીં. ઠીક છે, એટલે ફાઇનલ સબમિટ માર્યા પહેલાં જે કાંઈ સુધારો કરવો એ તમે કરી લેશો. ફાઇનલ સબમિટ કરી દીધા પછી અહીંયા પ્રિન્ટ છે તમે કાઢીને તમારી કોલેજમાં તમારે આપી દેવાની હોય છે. જે ડોક્યુમેન્ટ તમારે જોડવાના હશે તમામ ડોક્યુમેન્ટ જોડી અને ત્યારબાદ તમારે કોલેજમાં આપી દેવાની હોય છે. તો મિત્રો આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી છે, પરંતુ આ ઉપરાંતમાં કાંઈ પ્રકારનો ડાઉટ રહી જતો હોય તો તમે મને અવશ્ય કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.